नमस्कार, बीआरजी न्यूज में आप सभी का स्वागत है। देश दुनिया और शहर में क्या हुआ है दोपहर के 3 बजे तक, आइए देखते हैं। देश भर में टीकाकरण की महामुहिम चलाई जा रही है, जिससे देश के सभी निवासियों को कोरोना की आने वाली तीसरी लहर के सामने बचाया जा सके। वडोदरा शहर में भी विभिन्न जगहों पर विभिन्न सेवा के संस्थाओं की ओर से टीकाकरण कैंप का आयोजन किया जाता है, जिसके जरिए शहर के सभी निवासियों को वैक्सीन देकर सुरक्षित रहने की कवायद शुरू कर दी गई है। हालांकि शहर की कल्याण प्रसाद हवेली पर बीते 4.5 महीनों से कोरोना वैक्सीनेशन कैंप का आयोजन किया गया है और अब तक इस कैंप के जरिए शहर के 27,000 लोगों को वैक्सीन भी दी जा चुकी है। कोरोना की तीसरी लहर से बचने के भागस्वरूप टीकाकरण अभियान को तेज कर दिया गया है और भारत में विश्व की सबसे बड़ी टीकाकरण की मुहिम को चलाया जा रहा है। सरकार की ओर से भी देश के निवासियों को बार बार टीकाकरण करवा लेने की अपील की जाती है। इस तरह देश में जहां बड़े पैमाने पर टीकाकरण का कार्यक्रम चल रहा है, ऐसे में वडोदरा के मांडवी रोड पर मौजूद कल्याण प्रसाद हवेली में भी टीकाकरण कैंप काफी वक्त से चलाया जा रहा है और इस कैंप के तहत अब तक 27,000 टीकाकरण के डोज दिए जा चुके हैं। कल्याण प्रसाद सार्वजनिक ट्रस्ट, मॉर्निंग टी चैरिटेबल ट्रस्ट और कल्याण जी मंदिर स्वयं सेवक संघ की ओर से टीकाकरण कैंप को बीते 4.5 महीनों से सफलतापूर्वक चलाया जा रहा है और आने वाले वक्त में भी इस कैंप के जरिए अन्य कई लोगों को वैक्सीन के डोज दिए जाएंगे। वडोदरा महानगर सेवा सदन सहयोग अने कल्याणदायी सार्वजनिक चेरिटेबल ट्रस्ट, मॉर्निंग टी ग्रुप चेरिटेबल ट्रस्ट, कल्याणजी मंदिर स्वयंसेवक संघ द्वारा छेल्ला 4.5 महीना कोरोना वेक्सिनेशन कैम्प कल्याण प्रसाद हॉल में चाली रो जे आज 27,000 ने पार लाभार्थी जी रहा है। जी व्यवस्था समग्र व्यवस्था मॉर्निंग टी ग्रुप चेरिटेबल ट्रस्ट और कल्याणजी मंदिर स्वयंसेवक संघ द्वारा कर। एम्बुलेंस ड्राइवर हर विकट परिस्थिति में मरीजों के घर तक पहुंचकर उन्हें अस्पताल पहुंचाने का नेक काम करते हैं और ऐसे एम्बुलेंस ड्राइवर की रक्षा होना भी बेहद ज़रूरी है। ऐसे में भारतीय जनता पार्टी के महिला मोर्चा की ओर से सभी एम्बुलेंस ड्राइवर को राखी बांधकर उनके लंबी आयु की कामना की गई। कोरोना की दूसरी लहर भले ही शांत हो गई हो, लेकिन तीसरी लहर आने की आशंकाएं अभी भी तेज है। ऐसे में कई कोरोना वॉरियर्स ने अपनी जान की परवाह किए बिना लोगों की जान बचाई थी। एम्बुलेंस ड्राइवर जो मरीजों के घर तक पहुंचकर उन्हें हर स्थिति में अस्पताल पहुंचाकर उनकी जान बचाने का अच्छा कार्य करते हैं, ऐसे एम्बुलेंस ड्राइवर की रक्षा भी बेहद ज़रूरी है। ऐसे में भारतीय जनता पार्टी के महिला मोर्चा की ओर से एक अच्छे कार्यक्रम का आयोजन किया गया, जिसके तहत महिला मोर्चा के राष्ट्रीय उपाध्यक्ष ज्योतिबेन पंड्या, प्रदेश मंत्री नीपाबेन पटेल, प्रमुख भाजपा महिला मोर्चा कल्पनाबेन पटेल समेत कई कार्यकरों की उपस्थिति में एम्बुलेंस ड्राइवर्स को राखी बांधकर उन सभी के लंबी आयु की कामना की गई। સન્માન રીતે રાખડી બાંધવામાં આવેલ છે અને તમામ બહેનોએ બધા અમારા જે બી એમ્બ્યુલન્સ અલગ છે એમને રાખડી બાંધીને સન્માન કર્યું છે અને રક્ષા કવચ બાંધીને આશીર્વાદ આપેલા છે કે આવનારા સમયમાં કદી બી કોઈ બી કામમાં અમારા એમ્બ્યુલન્સવાળા જે ભાઈઓ છે પાછા ના પડે। શુભ પર્વ નિમિત્તે જે લોકોએ કોરોના કાળ દરમિયાન પોતાના પણ જીવની ચિંતા કર્યા વગર, એવું કહી શકાય કે ખૂબ જ કઠણ કાળ, જે રીતે મૃતકોની, ગરીબ લોકોની અને કોઈ બી કાસ્ટ અને ક્રીડ જોયા વગર એમ્બ્યુલન્સના જે આપણા ચાલકો છે, એવું કહેવાય સારથીઓ, જેમણે ખૂબ જ સરસ રીતે કામગીરી બજાવી છે, આજે એમનું અહીંયા સન્માન કરી અને એમને રાખડી બાંધતા અમને લોકોને ખૂબ જ આનંદ થાય છે। એવું કહી શકાય કે આ જે 1.5 વર્ષ હતું એ ખરેખર ખૂબ જ કપરો સમય હતો, છતાં પણ બધા ભાઈઓને હું જોઉં છું કે એ લોકોએ, હમણાં જ વાત કરતા હતા રાજેશભાઈ કે પેલા જે ભાઈ છે એક ભાઈ, એમણે તો 300 જેટલા મૃતકોને પોતે જાતે
અગ્નિદાહ દીધો છે. હવે આમાં આટલું બધું મગજને સ્ટ્રોંગ રાખીને આ કામ કરવું એટલું ઇઝી નહોતું કોરોનામાં, પરંતુ છતાં બી જે હિંમત સાથે ભાઈઓએ કામ કર્યું છે એમ્બ્યુલન્સમાં, જેવી રીતે આટલી હજારો બોડીઓને જોઈ હશે, એ લોકોએ આટલા બધા શબને જોયા હશે, આટલા મૃતકો જોયા હશે, આટલું બધું ત્યાં અગ્નિદાહ કર્યો હશે, તો એ લોકો ખરેખર સન્માનમાં ખૂબ જ પાત્ર છે. અમારા પ્રદેશના જે અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબ અને અમારા જે પ્રમુખ છે દીપિકાબેન સરાવડા, એમની સૂચના મુજબ અમે લોકોએ રક્ષાબંધન નિમિત્તે અલગ અલગ કાર્યક્રમ કર્યા હતા, એમાંનો આ એક કાર્યક્રમ છે. અને આજે ખરેખર અમે લોકો, આમ તો એવું કહી શકાય કે આપણે આ લોકોની વચ્ચે બહુ જતા, જ્યારે પોતાના લોકો પોતાનાથી દૂર રહેતા હતા ત્યારે આ લોકોએ ખૂબ જ સરસ રીતે જે કામગીરી બજાવી છે. અને આજે મને ખરેખર ખૂબ આનંદ થઈ રહ્યો છે કે હું આવા એક પ્રોગ્રામમાં સહભાગી બની છું. મહિલા મોરચા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતભરના દરેક જિલ્લામાં રક્ષાબંધનની સ્વાભાવિક રીતે ઉલ્લાસપૂર્વક એક કાર્યક્રમ એવો રાખવામાં આવ્યો કે કોરોના વોરિયર્સ જે પણ હોય, સફાઈ કર્મચારી હોય, મેડિકલને લગતા હોય કે પછી મૃતદેહોની સેવા કરી હોય, અગ્નિદાહ કર્યા હોય, એ સૌને આજે રક્ષા બાંધીને એમની રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરવાનો ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાએ નિશ્ચય કર્યો. અને જે રીતે સેવા એ જ સંગઠન, એ સૂત્ર અમને આદરણીય નડ્ડાજી જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને માનનીય મોદીજી જેમને તો આપણે બધા જાણીએ છીએ, આપણા પહેલાં ગુજરાતના પનોતા પુત્ર અને આજે આખા દેશના વડાપ્રધાન અને દુનિયાભરના માનીતા લીડર તરીકે અત્યારે જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સૈનિક તરીકે સમાજની સેવામાં આગળ આવે, ભલે પછી કરિયાણાની કીટ આપવાની હોય કે પછી માસ્ક બનાવીને બહેનોએ આપ્યા હોય કે પછી કોઈ જગ્યાએ હોસ્પિટલમાં માતા પિતાનું અવસાન થયું અને બાળકોને થોડો સમય આપણે સાચવવાના હોય, જો કે ગુજરાત સરકારે દરેક અનાથ ન થાય બાળક એ માટે થઈને જો માતા પિતા ગુજરી ગયા હોય તો 4,000 રૂપિયા દર મહિને એના ખાતામાં જાય એવી જોગવાઈ કરી છે, અને જો એક સિંગલ પેરેન્ટ જાય તો 2,000 રૂપિયા એના ખાતામાં સીધે સીધા સરકાર આપી રહી છે. એ લોકોને પ્રાયોરિટીના ધોરણે એજ્યુકેશન મળે અને એમની દેખરેખ થઈ શકે એની જોગવાઈ હોસ્ટેલ્સમાં પણ કરવામાં આવે. એટલે આ મહામારીમાંથી આપણે જે નીકળ્યા છે, ઈશ્વરનો પહાડ છે કે હું ને તમે બધા આજે જીવંત છીએ, પરંતુ આ રક્ષા ઈશ્વરની ઘણા બધા માણસો ભગવાનના સ્વરૂપમાં સેવા કરતા હોય છે. ભાઈ રાજેશભાઈ, જય સાઈનાથ એમની ટીમ હોય, જગદીશભાઈ હોય કે અમારા સૌ મહિલા મોરચાના આગેવાન કોર્પોરેટર બહેનો હોય, આજે અમારા વડોદરાના પ્રભારી તરીકે બેન નીપાબેન જે મહિલા મોરચાના ગુજરાતના મંત્રી પણ છે અને ઉપાધ્યક્ષ તરીકે બેન કામિનીબેન છે, કલ્પનાબેન ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે મોરચાના અધ્યક્ષ તરીકે. શહેર કે અગ્રણી ઉદ્યોગપતિઓ કી ઓર સે શહેર મેં ટાઈસ સંસ્થા કે એક નયે ચેપ્ટર કી શરૂઆત કરવાઈ ગઈ હૈ, જિસકે તહેત સભી યુવા એન્ટરપ્રેન્યર્સ જો અપના ઉદ્યોગ વૈશ્વિક સ્તર તક લે જાના ચાહતે હો ઉન સભી કો માર્ગદર્શન દેકર બઢાવા દિયા જાયેગા. ટાઈસ સંસ્થા કી વિશ્વભર મેં 61 શાખાએ મૌજૂદ હૈ ઓર ઇસ સંસ્થા કા મુખ્ય ઉદ્દેશ એન્ટરપ્રેન્યર્સ કો બઢાવા દેકર ઉન્હેં વૈશ્વિક સ્તર તક પહોંચાને કા હૈ. વડોદરા શહેર મેં ભી ટાઈસ સંસ્થા કે એક નયે ચેપ્ટર કી શરૂઆત કરવાઈ ગઈ હૈ, જિસમેં પ્રમુખ ઉપપ્રમુખ ઓર સભી સદસ્યો કી નિયુક્તિ ભી કરલી ગઈ હૈ. અબ ઇસ સંસ્થા કે જરિયે શહેર કે યુવા એન્ટરપ્રેન્યર્સ કો જરૂરી માર્ગદર્શન લેકર ઉનકે ઉદ્યોગ કો બઢાવા દિયા જાયેગા. આજે ટાઈ વડોદરા ધ ઇન્ડસ એન્ટરપ્રિનર્સ કે જે આખા ગ્લોબલમાં છે એના 61 ચેપ્ટરો છે, જેમાં ગુજરાત ઇન્ડિયાની અંદર 21 ચેપ્ટરો છે, જે ટાઈ વડોદરાની આપણે આજે વડોદરાની અંદર જે જે એક્ટિવિટી કરી રહ્યા છીએ, જે ટાઈને વડોદરામાં જે યુવા ઉદ્યોગકારો નવા જે સ્ટાર્ટઅપના છે અથવા તો જે લોકો બિઝનેસ કરે છે એને પણ ડાયવર્સિફાઈ કરે છે, એ બધા માટે એના મેન્ટરિંગ માટે, એના ફંડ માટે, એના નેટવર્કિંગ માટે, એના કોલોબરેશન માટે ગ્લોબલ રીતે એ કરી શકીએ એની આયોજન છે. આપણે ટાઈ વડોદરાએ ગ્લોબલ વિમેન એન્ટરપ્રિનર્સના કોમ્પિટિશનમાં ભાગ લીધો છે, જેમાં 25 બહેનો હતી, જેમાંથી 3 ફાઇનલ થઈ છે. એ 3 ફાઇનલ આપણા ગ્લોબલમાં જશે અને જો એમાં સિલેક્ટ થશે તો એને $1,00,000 અને એને મેન્ટરશીપ ને એ બધું મળવાનું છે. અને આ ગ્લોબલ સમિટ આપણી આ વખતે અમારી ટાઈની એ 15-18 ડિસેમ્બર દુબઈમાં છે, જેમાં પણ અમારું ટાઈ વડોદરા એવી રીતે થઈને આખા દુનિયામાંથી
500 થી વધુ ચાર્ટર મેમ્બર્સ એની અંદર જોડાવાના છે. બેઝિકલી એક વસ્તુ નક્કી જ છે કે ઘણી સંસ્થાઓ ઘણા બધા યુવાનો માટે કામ કરે છે. આ ટાઈનો એક જ મૂળભૂત વાત છે કે આપણે બીજા માટે શું કરી શકીએ, એ જે કરવા માંગતા હોય એ જ ટાઈની અંદર આ કામ કરે છે. અને ટાઈથી વડોદરાના અને મધ્ય ગુજરાતના, એટલું જ નહીં આપણે આઈહબ સાથે પણ ટાઈઅપ કર્યું અને આપણે વડોદરાની મોટામાં મોટી MS યુનિવર્સિટી, પારુલ યુનિવર્સિટી, વડોદરા સ્ટાર્ટઅપ, KPGU, નવરચના, વડોદરા મેરેથોન, આ બધા ટાઈ વડોદરાના ઇકોસિસ્ટમ પાર્ટનર બન્યા છે. અને મને ખૂબ જ આશા છે કે આપણું ભાવિ આપણા યુવાનોનું ખૂબ ઉજળું રહેશે. જૂનાગઢ જિલ્લા કે નિડર ઓર સાહસિક પત્રકાર સ્વર્ગીય કિશોરભાઈ દવે કી 5મી પુણ્યતિથિ કે મોકે પર બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પર ઉનકે સભી પરિજનો કી ઓર સે વૃક્ષારોપણ કે કાર્યક્રમ કા આયોજન કિયા ગયા, જિસમે કેશોદ કે કઈ અગ્રણીઓ કી ભી ઉપસ્થિતિ રહી. જૂનાગઢ કે નિડર ઓર સાહસિક પત્રકાર સ્વર્ગીય કિશોરભાઈ દવે કી આજ 5મી પુણ્યતિથિ હૈ, જિસકે ચલતે કેશોદ મેં મોજૂદ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પર બ્રહ્મકુમારી કેન્દ્ર કેશોદ ઓર કિશોરભાઈ દવે કે પરિજનો કી ઓર સે વૃક્ષારોપણ કે કાર્યક્રમ કો આયોજિત કિયા ગયા થા, જિસમે કેશોદ કે વિધાયક દેવાભાઈ માલમ, નાયબ પોલીસ અધિક્ષક JB ગઢવી સમેત કઈ અગ્રણીઓ કી ઉપસ્થિતિ રહી. સભી કી ઓર સે બડી તાદાદ મેં ઉપસ્થિત રહેકર સ્વર્ગીય કિશોરભાઈ દવે કો યાદ કર ઉનકી આત્મા કી શાંતિ કે લીએ 2 મિનિટ કા મૌન રખ કર ઉન્હે શ્રદ્ધાંજલિ અર્પિત કી ગઈ. યે રિપોર્ટ જૂનાગઢ સે હમારે સંવાદદાતા પ્રકાશ દવે ને ભેજી હૈ. કેશોદ શહેર અને જૂનાગઢ જિલ્લાના બાહોશ અને અગ્રણી પત્રકાર કિશોરભાઈ દવેની 5મી પુણ્યતિથિ હોવાથી એમના નિમિત્તે પણ એક વૃક્ષારોપણના કાર્યક્રમનું વિશેષ આયોજન પ્રકાશભાઈ દવેના સહયોગથી પણ કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ અને શહેરના બહુ જ ગણમાન્ય નાગરિકોની ઉપસ્થિતિમાં અનેકવિધ વૃક્ષોનું આજે રોપણ કરવામાં આવ્યું છે અને એમાં બહુ સુંદર ને દિલની ભાવનાઓથી જેમણે સહયોગ આપ્યો અને મેં અનુભવ પણ કર્યો એવા આપણા ધારાસભ્ય શ્રી DYSP શ્રી, જે ખૂબ પ્રકૃતિ પ્રેમી છે જ, તો એમનો પણ બહુ સુંદર સહયોગ શરૂઆતથી કરીને છેક સુધી આ કાર્યક્રમની અંદર એમણે હાજરી આપી છે અને વિશ્વવિદ્યાલયના ભાઈ બહેનો પણ આમાં ઉપસ્થિત રહ્યા છે. રૂપા દીદીનો આજનો કાર્યક્રમ વિશે મેં મેસેજ જોયો એટલે હું પણ આવું જ કાંઈક વિચારતો હતો. ગઈ રાત્રે મારો એક વિચાર હતો કે કાલે મારી બાજુમાં સાર્વજનિક પ્લોટ બહુ મોટો આવેલો છે કે જે 2 સોસાયટીને લાગુ પડે છે, ત્યાં એક એવો વૃક્ષારોપણનો હું કાર્યક્રમ કરું. કારણ કે કોરોનાના સમયમાં આપણે ઘણું વૃક્ષનું મહત્ત્વ સમજી ગયા છીએ, એને અનુલક્ષીને આપણે ઓક્સિજન મળે તેવા વૃક્ષો આપણે કેમ વાવવા, ને જેથી કરી લોકોને આવનારી પેઢીઓને આ જે આપણે જે દુઃખ સહન કર્યું છે કે આપણે જે સ્વજનો ગુમાવ્યા છે એ દુઃખ કદી સહન ન કરવું પડે, એ માટે થઈને એક આવો મારો પણ વિચાર હતો કે અમે દીદીનો સવારે મેસેજ જોયો એટલે મેં કીધું કે દીદી હું આ આવું કાર્ય કરવા માગું છું ને હું પણ મહાનુભાવને અમુક બોલાવીને આ કાર્યક્રમ કરવા બપોર પછી માગું છું. તો હું આ ત્યાં પણ આવું, એક બે મારા વૃક્ષો ત્યાં આ રીતના બધા આગેવાનો વાવતા હોય તો અમે પણ અમારા ભાઈની યાદમાં કંઈક આવું કરવા માગી છે, તો મારો કાર્યક્રમ પણ એક વૃક્ષોની હોવાય આવું કરું તો જોઈન્ટ કાર્યક્રમ હું કરી શકું. આવું જ મેં દીદી સાથે વાત કરતા દીદી કે સારું કહેવાય. જૂનાગઢ જિલ્લામાં પત્રકારો તો આજે સમાજમાં એક આઈનારૂપી કહેવાય, એને સમાજને દરેક રીતે પત્રકાર છે એ સારી દિશામાં લઈ જતા હોય છે. તેવામાં નિડર અને પત્રકારિત્વમાં કોઈ પણ કાર્ય, લોકોને કોઈ પણ જીવાતા પ્રશ્ન હોય એના સતન જેવો જીવા ત્યાં સુધી કોઈ એવી ગરીબ અને નબળા લોકોને ક્યાંયથી પણ કોઈ મુશ્કેલી ઊભી થતી હોય ત્યારે કિશોરભાઈએ તેમના માટે અનેક કાર્યો પણ એવા કર્યા હતા, ને એ હંમેશા એવા લોકોની મદદ કરતા કે જેમને કોઈ સહારો ન હોય, એમના કામ કોઈ અટકેલા હોય, આવા લોકો એમની પાસે જાય કે એની ઓફિસે જાય તો એમને તરત જ કોઈ કલેક્ટર હોય કે DYSP હોય કે SP સાહેબ હોય એમને કાંઈ એને માર્ગદર્શન કે કાંઈ એ મુજબ તો પ્રશ્ન હોય તો એમને તાત્કાલિક ફોન કરે કે આ તમારે છે ને આ માણસ આવી પરિસ્થિતિમાં છે ને આમનું કામ સાહેબ તાત્કાલિક થઈ જવું જોઈએ.
राजधानी देहरादून में मौसम का बदलता मिजाज नजर आ रहा है। देहरादून में हो रही मूसलाधार बारिश ने वहां के आसपास के इलाकों में जनजीवन को अस्त व्यस्त करके रख दिया है। लगातार कई घंटों की मूसलाधार बारिश के चलते दर्जन भर इलाकों में जल जमाव भी देखने मिल रहा है। मूसलाधार बारिश के चलते नदी नाले भी उफान पर आ गए हैं और कई इलाकों में जल भराव से लोगों को भारी मुसीबतें झेलनी पड़ रही है। बीते दो दिनों से लगातार हो रही बारिश का असर अब वहां के हर इलाके में साफ नजर आ रहा है। पर्यटक स्थल सहस्त्रधारा में भी भारी बारिश का कहर सामने आया है, जहां खैरी गांव में नदी कई मीटर की सड़क को बहा ले गई है और कुछ वाहनों के बहने की भी खबर है। ऐसे कुछ वीडियो भी सामने आए हैं। आज भी राज्य के कई जिलों में बारिश को लेकर ऑरेंज अलर्ट जारी है, तो देहरादून के लिए येलो अलर्ट जारी किया गया है। ऐसे में अब मुसीबत के और बढ़ने का खतरा भी नजर आ रहा है। अब खबरों से लगातार अपडेट रहना हुआ आसान। बीआरजी न्यूज आपके मोबाइल स्क्रीन पर। आज ही बीआरजी न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें।